કે ઓ ભળજે ઓ મારા દ્વારકાના કે હુનું પડ્યું અમારું ગોકુળ સરીગું ગોમડું હુની પડી સાસમ ગોમની શેરીઓ મુકેશ ભાઈ કે રોઝ રોઝ પેલા સમના ઝાડવા રોવસ કે રોઝ રોઝ પેલા નોના નોના ભૂલકારો બસ કે મારા મુકેશ ભાઈ તમે જેવી વહમી વેળાએ વિદાયો લીધી રો અમારા સમગોમનું મારું મોભી નાક જતું રહ્યું કે રોઝ રોઝ પેલા દર્શન ન રાકેશ બે દીકરા તમારા ચેવારો કે કેટલા યરમાનો લઈને અમને તમે મોટા કર્યા રો કેસ તડકામાં ખરા મજૂરી કરીને અમને નોનાથી મોટા કર્યા અમારી બધી ખ્વાહિશો પૂરી કરીને અમને ધવચે એકલા મેલી નણધારી તમે ચમ વિદાયો લીધી રો કેસ પેલા રાકેશ ભાઈ તમને વિદેશમાં બેઠા બેઠા જેવું બોલા જેવાય મારા કરમ ફૂટેલા જેવી અમારી કર્મની ગતિ એમને અમારા બાપનું મૂઢું જોવાના મળ્યું કેસ કેસ મુકેશ ભાઈ એમનું એવું સપનું હતું કે મારો રાકેશ વિદેશ જાય ન મોટો સાહેબ બની ન ઘેર આવ્યા પણ કેસ મારી સાસમની શેરીઓમાં જેવો આજ અંધકાર સમય સિનવી લીધો અમારો હાથો હિરલો ના સિનવી લીધું અમારું હાથું રતન રો કેસ કેસ તમારો દર્શન યાદ વહુડ તો હુડ રો કેસ કેસ એક વોશે શ્રાવણ બીજી વોશે ભાદરવો જેવો વરહીર્યો સરો કે બાપુ તમે એમના ઘણા લાડ લડા
અમે ખાલી એક ઓગળી કરન હોમે પડેલી વસ્તુ મને હાજર કરતા મારા બાપ તમે અમારા સપના પૂરા કરવા તમે રાત ન દાડો એક કર્યો કેસ કેસ વખાની વેળાયો હવે જતી રહી ઘણો વખો વેઠો તો જંદાડે ખાવાનો ઘરમો દોડો નતો પણ મારા દ્વારકોના નાથ તમને અમાની આ ખુશી ચમના દેખોણી કેસ કેસ સુખના દાડા હવે મોડ મોડ અમારા ઘરના ઓગણે પડ્યા હવે તો ખાલી અમારે એવું છે કે બેસીને ખાલી મોજ ન મજા કરવાની હતી અમારું ખરું મથેલું આજ કોમ ના આવ્યું કેસ કેસ તમારા જીવનનું પેલું અડધું અંગ તમારી પત્ની કંકુબેન આજ જેવા વર્તા કર કેસ કેસ રોમ આપણા આ દીકરાના ચેવો લાડે ને કોડે આપણે એને પરણાવવાનો હતો અમારા રમાનો ચમ તમે સિનવી લીધાવો પ્રભુ મારા કેસ કેસ મુકેશ ભાઈ રક્ષાબંધન ના દાડા હવે ઢુકડાયા કે તમારી બેનડીઓ આજ તમારા ઓગણે આવશે ને તમારું ઓગણું હુનું જો કેસ કેસ અમારા મોમેરા ભરનારો અમારો વીર ચો તું જતો કના હાથના કોડે અમે યાદ રાખડીઓ બોધશું કે આજ કંકુબેન જેવા મારા મુકેશ ભાઈ કેસ કેસ મને લઈ જાજો પેલી જગ્યાએ જોકણ મારા પતિએ એ શ્વાસ છોડ્યા હતા ઘરના ખૂણે ખૂણે દોસ અને વહુડે તોહુડ રોસ કે તમારી જનેતા તમારી વાટો જો કે આવશે આવશે અમારો કાળજાનો કટકો આવશે કે મુકેશ ભાઈ તમારા પોત ભાઈની જોડલી આજ તૂટી જી કે સુખ
દુઃખના ભાગીદાર એ મારા ભાઈઓનો કોની નજર લાગી રો કે વિધાતા તું એવા લેખ લખજે કે મારા મુકેશ ભાઈનો